ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ટોમેટું રાયતું. તો તેના માટે અહીંયા અમે 5 કપ જેટલું દહીં લીધું છે. એકદમ મોડું દહીં લીધું છે અને દહીંને બરાબર બીટરની મદદથી આપણે એને બીટ કરી લેવાનું છે. તો તમને થતું હશે કે આ ટોમેટું રાયતું એમાં શું નવી રેસીપી છે, પણ અત્યારે જે લોકડાઉનનો સમય ચાલી રહ્યો છે અને અત્યારે આપણે vitaminC અને કેલ્શિયમની જરૂર છે. તો તમને ફ્રેન્ડ્સ જણાવી દઉં કે ટોમેટો જે છે તેની અંદર vitaminC પુષ્કળ પ્રમાણમાં હોય છે અને એન્ટીઓક્સિડન્ટ છે અને દહીંમાં પણ પ્રોટીન કેલ્શિયમ ખૂબ જ પ્રમાણમાં હોય છે. એટલે અત્યારના પીરિયડમાં ટોમેટો રાયતું ખાવાનું આપણા માટે ખૂબ જ લાભદાયક બની રહેશે, કેમ કે અત્યારના સમયમાં આપણે vitaminCની ખૂબ જ જરૂર હોય છે. તો તમે જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો. બીટ કર્યા બાદ આપણે એની અંદર એક લીલું મરચું ઉમેરી દીધું છે. બારીક કાપી લેવાનું છે લીલું મરચું અને એને ઉમેરી દીધું છે. હવે આપણે એની અંદર ઉમેરી લઈશું શેકેલા જીરાનો પાવડર. મને થોડું અહીંયા વધારે ગમે છે એટલે હું 5 ચમચી કરતાં થોડું વધારે નાખી રહી છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું અંદર ઉમેરી શકો છો. 2 ટેબલસ્પૂન જેટલા ટામેટાં લીધા છે, અથવા તો 1/8 કપ ટામેટાં લેવાના છે, બારીક કાપીને લઈ લીધા છે. સાથે આપણે સોલ્ટ ટુ ટેસ્ટ. તમને જો અહીંયા ગમે તો તમે સંચળ પણ ઉમેરી શકો છો, એટલે કે કાળું મીઠું પણ ઉમેરી શકો છો. બધું મિક્સ કરી લેવાનું છે અને હવે આપણે એની અંદર ઉમેરી લઈશું કોથમીર. કોથમીર તો ખાસ ઉમેરવાના જ રહે, પણ જો તમારી પાસે કોથમીર ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ હોય તો 2 ટેબલસ્પૂન જેટલા કોથમીર આપણે એની અંદર ઉમેરી લઈશું. કોથમીરથી એનો ટેસ્ટ ખૂબ જ એન્હેન્સ થાય છે અને બધું સરસ મિક્સ કરી લઈશું અને એને સર્વ કરીશું આપણે થેપલા, ભાખરી, રોટલી કે પછી તમે એમ જ એને ભાત સાથે પણ ખાઈને એન્જોય કરી શકો છો. ખૂબ જ હેલ્ધી, વિટામિનસીથી ભરપૂર, મિનરલ્સ, પ્રોટીન અને કેલ્શિયમથી ખૂબ જ ભરપૂર પ્રમાણની આ રેસીપી છે અને તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. આજે હું આ રાયતું મેથીના થેપલા સાથે એન્જોય કરીશ. થેન્ક યુ ફોર વોચિંગ.